महिला पुलिस स्टेशन वडोदरा शहर द्वारा समज स्पर्शनी अभियान चलाववामां आवी रह्यो छे। आ अभियान अंतर्गत बाळकोमां सारा अने खराब गुड एंड बेड टचना विषयमां अवेरनेस लावવાનો प्रयत्न करवामां आवशे। बाळकोने साथे साथे आना पेरेंट्स अने टीचरने पण जागृत करवामां आवशे ताकि बाळकोने बचपनमां थता एवा स्पर्शो जेना कारणे आनो एक शारीरिक शोषण पण थई शके छे अने आगळ जाईने एक क्राइम पण आने साथे बनी शके छे। तो आने आपणे अटकाववा माटे આપણે બાળકોને અવેર કરવું, આને સાથે પેરેન્ટ્સને અવેર કરવું અને સાથે સાથે ટીચરને પણ અવેર કરવું અને બાળકો જેને આને સાથે થાય એવો સ્પર્શ ખરાબ સ્પર્શ થાય જેને બાળકને ખરાબ લાગતું હોય અને બચપનમાં એવો કટુ અનુભવ થતો હોય આને અટકાવી શકીએ અને એ બાળક જઈને બતાવી શકીએ, પેરેન્ટ્સને પણ બતાવી શકીએ અને ટીચરને પણ બતાવી શકીએ। બાળકોના એવા અનુભવો અને એવા સ્પર્શો થતા હોય તો બાળક ક્યાં જઈને આની કમ્પ્લેન કરી શકીએ અને બતાવી શકીએ પેરેન્ટ્સ અને ટીચર્સને અલાવા। તો આમાં અમારી 1098 હેલ્પલાઇન, કંટ્રોલ રૂમ 100 નંબર અને આને સાથે મહિલા પોલીસ સ્ટેશનના जो નંબર છે આના ઉપર કોન્ટેક્ટ કરી શકીએ છીએ। વડોદરા શહેરમાં આપણા નાના બાળકોને સેક્સ્યુઅલ એબ્યુઝ से બચાવવા માટે અને એક એના સમજ આપવા માટે સુરક્ષા સેતુ સોસાયટી વડોદરા શહેર પોલીસના નેજા હેઠળ મહિલા પોલીસ સ્ટેશનના અધિકારીઓ ત્યાં ડીસીપી મિસિસ સરોજના નેતૃત્વમાં એક અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે જેમાં સમજ સ્પર્શની એક ટોપિક હેઠળ ગુડ ટચ અને બેડ ટચ એના બાબતમાં સ્કૂલોમાં જઈને અને નાના બાળકોના એના સમજ આપવામાં આવે છે અને સાથોસાથ લોકોને ઇન્વોલ્વમેન્ટ કરવામાં આવે છે, એના પેરેન્ટ્સને ઇન્વોલ્વમેન્ટ કરવામાં આવે છે કે આ પ્રકારના અગર કોઈ પણ કોઈ તકલીફ પડતી હોય या कोई आ प्रकारनी ने कोई समस्या आ बाबत में हो तो अपनी 1098 ने हेल्पलाइन है एना भी स्टाफ साथे रहे छे। तो पुलिस अमारी महिला पुलिसना टीम और साथोसाथ 1098 टीम बने मळीने आ दिशा में खूब सरस कामगीरी करी रही है और आवनार दिवसों में अपना नाना एवा मना भूलकाओना सेक्स्युअल एब्यूज से बचाव माटे खूब ज सीरियसली और गंभीरता लईने जो है और लोगों साथे मळाईने आ जो अभियान एक निष्कर्ष पर लाववामां आवशे અને એના માટે હું તમામ મહિલા પોલીસના ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને લોકોને પણ અપીલ કરું છું કે આ દિશામાં પોલીસને ખૂબ સહયોગ આપે।